ઇન્ટિગ્રેશન. આગળના લેક્ચરમાં આપણે ઇન્ટિગ્રેશન બાય પાર્ટ્સ, મેથડ ઓફ ઇન્ટિગ્રેશન બાય પાર્ટ્સ અથવા પ્રોડક્ટ રૂલ એ જોયું હતું. એની ફોર્મ્યુલા જોઈ લઈએ, જે આપણે આગળ જોયેલી જ છે. ફરીથી એક વખત રિવાઇઝ કરી લઈએ. ઇન્ટિગ્રેશન ઓફ યુ ઇન્ટુ વી વિથ રિસ્પેક્ટ ટુ એક્સ ઇઝ ઇક્વલ ટુ યુ v1 માઇનસ ઇન્ટિગ્રેશન ઓફ u dash v1 with respect to x, where u dash is equal to du upon dx, differentiate u with respect to x, and v1 is equal to integration of v with respect to x. હવે અહીંયા આપણે એક નિયમ ખાસ યાદ રાખવાનો હતો, LIATE એટલે કે યુ અને વી માંથી કોને, તમને કોઈ પણ બે ફંક્શન આપેલા છે તેમાંથી કોને યુ ધારશું અને કોને વી ધારશું એ આપણે LIATE મુજબ નક્કી કરવાનું છે, જે તમને મેં આગળના લેક્ચરમાં કીધેલું છે. એલ એટલે કે લોગેરિથમિક ફંક્શન, આઈ એટલે કે ઇન્વર્સ ટ્રિગોનોમેટ્રિક ફંક્શન, એ એટલે કે અલ્જિબ્રિક ફંક્શન એટલે કે એક્સવાળા બધા ફંક્શન, એક્સનો વર્ગ, એક્સનો ઘન, 2x 3x એવા કોઈ પણ ફંક્શન. ટી એટલે ટ્રિગોનોમેટ્રિક ફંક્શન એટલે કે સાઇન, કોસ, કોસેક, ટેન એવા ફંક્શન. ઈ એટલે કે એક્સપોનેન્શિયલ ફંક્શન એટલે કે e રેસ ટુ એક્સ, a રેસ ટુ એક્સ, 2 રેસ ટુ એક્સ, રેસ ટુ એટલે ઘાતમાં એક્સ હોય એવા ફંક્શન. બરાબર. તો આના આપણે બે સમ જોયેલા હતા. હવે હજી એક બે સમ જોઈ લઈએ. તો આજનો ફર્સ્ટ એક્ઝામ્પલ જોઈએ તો ઇન્ટિગ્રેશન ઓફ એક્સ ઇન્ટુ કોસ 3x with respect to x. હવે x ઇન્ટુ કોસ 3x આપેલા છે, તો LIATE માંથી આપણે નક્કી કરીએ તો L એટલે કે લોગેરિથમિક, તો લોગવાળા ફંક્શન આમાં નથી. બરાબર. I એટલે કે ઇન્વર્સ ટ્રિગોનોમેટ્રિક, ઇન્વર્સવાળા પણ નથી. A એટલે કે અલ્જિબ્રિક, અલ્જિબ્રિક એટલે કે એક્સવાળા, તો એક્સવાળા એટલે કે સપોઝ u ઇઝ ઇક્વલ ટુ એક્સ એન્ડ જે વધ્યું એને v ઇઝ ઇક્વલ ટુ કોસ 3x. બરાબર. અહીંયા આપણી પાસે ફોર્મ્યુલા છે જ. આપણે કોની જરૂર પડશે તો કે યુ એટલે કે યુ આપણી પાસે આપેલો છે v1, તો v1 આપણે એટલે કે vનું એક્સની સાપેક્ષે સંકલન, ઇન્ટિગ્રેશન વિથ રિસ્પેક્ટ ટુ એક્સ, અને યુ ડેશ એટલે કે યુનું એક્સની સાપેક્ષે વિકલન. તો પહેલાં આપણે યુ ડેશ મેળવી લઈએ, એટલે ધેરફોર du upon dx is equal to dx upon dx, therefore u dash is equal to 1, v1 is equal to integration of cos 3x with respect to x, v1 is equal to cos x નું ઇન્ટિગ્રેશન sin x. બરાબર. cos x નું વિકલન હોય તો માઇનસ sin x થાય, cos x નું ઇન્ટિગ્રેશન ખાલી sin x એટલે કે sin 3x. અને અહીંયા આપણે જે આગળનો એક નિયમ જોયો તો એવી રીતે કે જો એક્સની જગ્યાએ કોઈ પણ પોલિનોમિયલ કે કોઈ પણ ફંક્શન આપેલું હોય તો એનું આપણે છેદમાં વિકલન કરશું, એટલે 3xનું વિકલન કરીએ તો 3 ઇન્ટુ 1 પ્લસ સી. બરાબર છે. તો હવે આપણે અહીંયા આને આઈ કહી દઈએ. આઈ ઇઝ ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન ઓફ એક્સ ઇન્ટુ કોસ 3x વિથ રિસ્પેક્ટ ટુ એક્સ. એક્સ એટલે કે યુ, cos 3x એટલે v with respect to x. ફોર્મ્યુલા મૂકી દઈએ. u v1 માઇનસ ઇન્ટિગ્રેશન ઓફ u ડેશ ઇન્ટુ v1 with respect to x. વેલ્યુ મૂકી દઉં. u ઇઝ ઇક્વલ ટુ એક્સ એટલે એક્સ ઇન્ટુ v1 એટલે કે સાઇન 3x અપોન 3 પ્લસ સી, બધા ઇન્ટિગ્રેશન દૂર થાય ત્યારે લખો તો ચાલે, માઇનસ ઇન્ટિગ્રેશનમાં u ડેશ એટલે કે 1 ઇન્ટુ v1 એટલે કે સાઇન 3x upon 3 with respect to x is equal to x into sin 3x upon 3 minus ઇન્ટિગ્રેશનમાં 1 upon 3 બહાર કાઢી લઈએ તો શું વધશે? sin 3x with respect to x. તો અહીંયા શું વધ્યું તો કે ઇઝ ઇક્વલ ટુ, ફરીથી એકવાર સ્ટેપ લખી લઈએ, x ઇન્ટુ sin 3x upon 3 minus 1 upon 3 integration of sin 3x with respect to x. તો અહીંયા x into sin 3x upon 3 minus 1 upon 3
sin 3x ઇન્ટિગ્રેશન એટલે sin x ઇન્ટિગ્રેશન, sin x સંકલન થાય માઇનસ કોસ એક્સ એટલે માઇનસ કોસ 3x અપોન 3x ફરીથી પ્લસ સી. બરાબર. હવે આ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે અને 3ને અહીંયા લઈ આવીએ એટલે 3 × 3 એટલે 9, અથવા કોમન કાઢી લઈએ તો એ ચાલે. પેલા એક પદ લખીએ, x × sin 3x અપોન 3 પ્લસ 1/3 × cos 3x અપોન 3 પ્લસ સી. 1/3 કોમન કાઢી લઈએ એટલે 1/3 બ્રેકેટમાં x × sin 3x પ્લસ cos 3x અપોન 3 પ્લસ સી. આન્સર. બરાબર. એટલે કે cos 3x આપેલું હોય અને એનું ઇન્ટિગ્રેશન કરવું હોય તો 3x ફરીથી છેદમાં કરવાનું છે. બરાબર. તો સેકન્ડ એક્ઝામ્પલ જોઈએ તો ઇન્ટિગ્રેશન ઓફ log x વિથ રિસ્પેક્ટ ટુ x. હવે ખાલી અહીંયા log x જ આપેલું છે. જોઈએ આપણે એવું શીખી ગયા કે d/dx ઓફ log x ઇઝ ઇક્વલ ટુ 1/x. બરાબર. પણ આપણી પાસે આવી ફોર્મ્યુલા નથી કે ઇન્ટિગ્રેશન ઓફ log x વિથ રિસ્પેક્ટ ટુ x ઇઝ ઇક્વલ ટુ, આ ફોર્મ્યુલા આપણી પાસે છે નહીં. તો આનો આપણે ગુણાકારના નિયમથી એનું સાદુરૂપ આપવું પડે. તો અહીંયા જ્યારે તમને કોઈ પણ એક જ ફંક્શન આપેલું હોય ઇન્ટિગ્રેશનમાં અને એનું આપણી પાસે ડાયરેક્ટ ફોર્મ્યુલા ન હોય ત્યારે આપણે એને એવી રીતે લખી શકીએ કે ઇન્ટિગ્રેશન ઓફ log x ઇન્ટુ 1 વિથ રિસ્પેક્ટ ટુ x. બરાબર. હવે અહીંયા જે તે ફંક્શન તમને આપેલું છે ને એને યુ ધારી લો. એટલે સપોઝ યુ ઇઝ ઇક્વલ ટુ log x એન્ડ વી ઇઝ ઇક્વલ ટુ 1. બરાબર. હવે યુ ડેશ ઇઝ ઇક્વલ ટુ 1/x અને v1 ઇઝ ઇક્વલ ટુ x પ્લસ સી. એટલે કે i ઇઝ ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન ઓફ log ax ઇન્ટુ 1 વિથ રિસ્પેક્ટ ટુ x ઇઝ ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન ઓફ log x એટલે કે u ઇન્ટુ v વિથ રિસ્પેક્ટ ટુ x. વેલ્યુ મૂકી દઈએ. ઇન્ટિગ્રેશન ઓફ u ફોર્મ્યુલા મૂકીએ, u v1 માઇનસ u ડેશ ઇન્ટિગ્રેશન ઓફ u ડેશ ઇન્ટુ v1 વિથ રિસ્પેક્ટ ટુ x ઇઝ ઇક્વલ ટુ u એટલે કે શું મળ્યું હતું તમને? log x. v1 એટલે કે x માઇનસ u ડેશ એટલે કે 1/x, v1 એટલે કે x ઇન્ટુ dx. બરાબર. એટલે x અહીં આગળ લખી નાખીએ, x ઇન્ટુ log x માઇનસ આ x કેન્સલ એટલે ઇન્ટિગ્રેશન ઓફ 1 ઇન્ટુ dx ઇઝ ઇક્વલ ટુ x ઇન્ટુ log x માઇનસ 1નો x પ્લસ સી. x કોમન કાઢી લઈએ એટલે log x માઇનસ 1 પ્લસ સી. આન્સર. બરાબર. આવો એક એક્ઝામ્પલ તમને આપું છું, ટ્રાય કરજો. ઇન્ટિગ્રેશન ઓફ x ઇન્ટુ e⁻3x વિથ રિસ્પેક્ટ ટુ x. બરાબર. અહીંયા LIATE એલ એટલે કે લોગવાળું ફંક્શન નથી, આઈ એટલે કે ઇન્વર્સવાળું ફંક્શન નથી, એ એટલે કે એરિથમેટિક એટલે યુ ઇઝ ઇક્વલ ટુ એક્સ એન્ડ વી ઇઝ ઇક્વલ ટુ e⁻3x. બરાબર છે. હવે પહેલાં યુ ડેશ મેળવજો, પછી v1 મેળવજો અને પછી ફોર્મ્યુલામાં મૂકી દેવાનો છે. ટ્રાય કરજો. થેન્ક યુ.